बहुत ही सुंदर ब्रिज का नृत्य एवं चक्र नृत्य दोनों हाथ उठाकर के बोलना पड़ेगा। चाव सुंदर श्री हमने Oh,
Thank you.
Yeah.
अरे आज व्रज होली रे Thank you.
করতে পারবে बांके बिहारी कैसे
के बिहारी दर का भिखारी बना लो भगवन इतनी सी आस तिहारी भूल न जाना फिर भी बुलाना भूल न जाना फिर भी बुलाना इतनी विनती हमारी चले जाएंगे बिहारी जी सुन लो अर्ज हमारी चले जाएंगे बिहारी जी सुन लो अर्ज सब कुछ हर लो मेरा रे मेरे दिल से कहीं न जाना सब कुछ हर लो मेरा रे मेरे दिल से कहीं न जाना एक सहारा तेरा है વૈષ્ણવો સાંભળો આવતી કાલે યાત્રા સવારે 8 વાગે વૃંદાવનથી પોતપોતાનું આપણા ગાડીમાં સમાન રાખીને મુકામ ડેરા ગોકુલ જાય પડેગા ગોકુલ મેં મહાપૂજી કી બેઠક संध्या वंदन की बैठक गोसाई जी की बैठक हरि राय जी की बैठक कल्याण राय जी की बैठक बालकृष्ण लाल जी की बैठक गिरधर जी की बैठक गोकुलनाथ जी की दर्शन नवनीत प्रिया राजा ठाकुर की दर्शन और कौन सी हवेली है गोपाल लाल जी गोपाल लाल जी की हवेली में छाक के मनोरथ के दर्शन चका चकी करके ठकुरानी घाट यमुना जी का पूजन करके मुकाम डेरा स्टेशन गरीब रथ पे जाए पड़ेगा गोपाल गोपाल और न कोई ठिकाना भूल न जाना फिर भी बुलाना भूल न जाना फिर भी बुलाना इतनी विनती हमारी जी चले जाएंगे I'm not afraid to die.
એટલે આજનો જે વાલાજી ને નિરખવા જાય રે આનંદ ગુડી અતિ ઉછળે હય લડે હર ધ્રુવ પરાશરાભીષ્ટ દે વિશુદ્ધ
मथुरा तटे सकल गोप गोपी वृते कृपा जल संसिते मम मन सुखं भावय यया चरण पद्मज मुरारी को प्रियं समागमन कुर्वत् सकल सिद्धिदा सेवतां तया सदसकामिया कमलजा सपादीयत मनसि मे सदा स्थीयतं नमोस्तु यमुने सदा तव चरित्रमाद्यभूतं न जातु यमयातना भवति ते पयपानक यमो भगिनी सुता कथमहं त्रिदोष्टानपि प्रियो भवति सेवना तव हरे यथा गोपिका ममास्तु तव सन्निधो तनुनवत्वमेतावता न दुर्लभतमारते मुररिपो मुकुन्द अटोस्तु तव लालना सुरदुनि परसङ्गमा तवैव भुवि कीर्तिता न तु कदापि पुष्टि स्थिते स्तुति तव करोति कमलजसपात्मी हरियादनुसेवया भवति सुख्यमामोक्षतम् इयं तव कथादिता सकल गोपिका संगम स्मर श्रम जलानुभे सकल गात्र संगम तवाष्टक विदामुदा पठति सूर सोते सदा समस्त दुरिताक्षयो भवति वै मुकुन्दे रति तया सकमोद पुष्पामुना सुरासुर पूजित समर्पितोऽस्यमृतकलिकागिरिमस्तके पददमन्द पूरोज्वला विलासद मनोलस प्रकट गन्धशैलोनता सरी जयति पद्मबन्धो सुता भुवं भुवन पावनि मदिगदामने कस्वने प्रिया वीरविषेविता शुकमयूरहंसादिभि तरङ्गभुजकङ्कण प्रकटमुक्तिकावालुका नितम्बतटसुन्दरी नमत कृष्णतुर्यप्रियम् अनन्त गुणभूषिते शिव विराजिते वस्तुते घनाघन निरते सदा ध्रुव पराशराभीष्टते त्रिशूदया चरण पद्मजा मुररि सकल सिद्धिदा सेवकं तया सदसताभिया कमलजा सपत्नीभय हरि प्रिय कलिन्दिया मनसि मे सदा नमोस्तु यमुने सदा तव चरित्रमाद्यभूतं न जातु यमयातना भवति ते पयपानक यमोऽपि भगिनी सुता कथमान्ति दुष्टानपि प्रियो भवति सेवना तव हरे यथा गोपिका ममास्तु तव सन्निधो तनुनवत्वमेतावता न दुर्लभतमारते मुररिपो मुकुन्द प्रिये अटोस्तु तव लालना सुरदुनि परसङ्गमा तवैव भुवि कीर्तिता न तु कदापि पुष्टि स्थिते स्तुति तव करोति कमलजा सपादी प्रिये हरे सेविया भवति सौख्यमामोक्षतम् इयं तव कथाधिका सकल गोपिका संगमा सरस्रम जलानुभि
सकल गात्र जे संगम तवाशक विदम बोधा पठति सूर सूते सदा समस्त दुरितक्षयो भवति वै मुकुन्दे गति तया सकल सिद्धियो मुरारि पुष्प संतोषति स्वभाव विजयो भवे वदति वल्लभ श्री हरि शिवदति वल्लभ श्री हरि शिवदति वल्लभ श्री हरि श्याम सुंदर श्री अपने महाराणी की जंदर Oh,
Aquila
Thank you.
बोलो श्री यमुना महारानी की जय। बोलो श्री यमुना महारानी की। कुछ भी न तुमसे कहेंगे भगवन, चाहे जितना भी तड़पालो। कुछ भी न तुमसे कहेंगे भगवन, चाहे जितना भी तड़पालो। इतनी है बस चाहो मेरी, अब मुझको भी अपना लो। भूल न जाना फिर भी बुलाना, भूल न जाना फिर भी बुलाना। इतनी विनती हमारी जी, चले जाएंगे बिहारी जी।
सुन लो अर्ज हमारी, चले जाएंगे बिहारी की, सुन लो अर्ज हमारी। एक दिन हमें बसाओगे प्रभु अपना हमें बना कर, एक दिन हमें बसाओगे प्रभु अपना हमें बना कर, इस जग में हमें फंसाया से हमें छुड़ा कर, भूल न जाना फिर भी बुलाना, भूल न जाना। प्रभु श्री गोपेंद्र लाल ना जन्म स्थान पर समग्र यात्रिकोनु व्रज परिक्रमा यात्रा नो शुभ संकल्प भाई श्री जसवंत भाई नो हतो के सूरत नी अंदर भागवती कथा पूज्य भाई श्री जी ज्या वनिता विश्राम में चालती हती त्यारे रमेश भाई ओझा तरफ थी व्रज परिक्रमा मार्ग नु विवरण सुंदर रीते सजावट साथे चालतु हतु। ए दरमियान जसवंत भाई कथा मंडप नी अंदर बैठेला हता અને વ્રજ પરિક્રમા યાત્રાનું મહાત્મિક સમજતા એમને શુભ વિચાર અંદરથી સંકલ્પ થવા માંડ્યો હતો શુભ સંકલ્પ તમને હૃદયમાં પેદા ક્યાંથી થયો અને અંદર ભાવના થવા માંડી કે ભાઈ આવું કંઈક કરીએ તો આપને પણ સારું લાગે એ દરમિયાન એના પોતાના ફેમિલીની અંદર એમને વિચાર રજૂ કર્યા હોય પણ પહોંચ્યા વૃંદાવનની અંદર આપણો સ્થાનિક એક નવ દિવસનો પડાવ સવારે બ્રેકફાસ્ટ બપોરનું લંચ સાંજનું ડિનર એની ઉપર બધાના દરેક ઘરના ટેસ્ટ અલગ અલગ હોય છતાં પણ એમને રાયભાઈની સાથે વિજયભાઈને સાથે રાખ્યા વિડીભાઈને સાથે રહી અને જસવંતભાઈ સંકલન કરતા હતા કોઈએ એક પણ વખત એવું નથી કીધું કે આજે તીખું લાગ્યું આજ ખારું લાગ્યું કે આજ ગળ્યું લાગ્યું મીઠું લાગ્યું સામૂહિક ટેસ્ટનો નિર્ણય લેવડાવી અને નવ દિવસી મનોરથને ત્યાં પ્રસાદ આપણને લેવડાવ્યો ત્યારબાદ સુવા બેસવાની કમ્ફર્ટેબલ વ્યવસ્થા કે જેની અંદર યાત્રા દરમિયાન કોઈ પણ પ્રકારની બાંધછોડ નથી કરી નહીં તો યાત્રામાં અમે બી આવેલા છીએ અહીંયા અને વ્રજમાં આવીએ એટલે કોઈ પ્રાયોરિટી હોતી નથી ગમે ત્યાં ગમે સુઈ જવાનું એક એક રૂમમાં આઠ આઠ જણા અને અહીંયા ઇકો એટલે પેલા વાહન છે ને એની સિવાય કોઈ બીજા વાહન નથી એટલે ઇકોની ક્ષમતા પાંચની છે આઠ સિવાય કોઈ વ્રજમાં કોઈ ગયું નથી હાકડ મૂકડ છતાં પણ દરેક વૈષ્ણવની બરાબર કાળજી રાખી અને કમ્ફર્ટેબલ વ્યવસ્થા ઇનોવા દ્વારા કરવામાં આવી ત્યારબાદ વ્રજ પરિક્રમા માર્ગ ઉપર દરેક માતમિક સ્થળ ઉપર બધાને ટીકા એડવાન્સમાં બનાવી દેવામાં આવી જેથી કરીને બધાએ પોતાના ઘરે એમનું વિવરણ કર્યું વાંચ્યું અને ભાવને સમજ્યા છતાં પણ એમ લાગે કે કદાચ કોઈએ ન વાંચ્યું હોય અથવા તો વાતને ભૂલી ગયા હોય તો ચાર ચોબાજીને સાથે રાખ્યા અને અને ખાસ કરીને ગુજરાતી ચોબાજી તરીકે ભાઈ શ્રી પ્રકાશભાઈને પાંચ વ્યક્તિઓને સાથે રાખી અને દરેક માતમિક સ્થળ સ્થાન ઉપર પ્રભુની લીલાને ઉજાગર કરાવી આવી પરિભ્રમણ કરતા કરતા આપણે ઠકુરાણી ઘાટે કુંવારા મનોરથનું દર્શન કર્યું અને ત્યારબાદ પ્રભુના ઘરમાં આ ગોપાલલાલનું ઘર છે અને લાલવડરાયજી મંદિર છે એ આ માર્ગની રાજધાની છે જેમ કે આ ગોકુલની અંદર કૃષ્ણના ગોકુલમાં ઘર વૃંદાવનમાં ઘર નંદગાંવમાં ઘર
પણ એની ધર્મની રાજધાની જ્યાં ધજા ફરકે છે એ દ્વારકાના દ્વારિકામાં. એમ આપણા ઠાકોરજીએ બિહારની અંદર લાલોરાજી મહારાજનું પ્રાગટ્ય કરાવી અને ત્યાં ધર્મની ધજા ફરકાવી. આ એનું ઘર છે આરકેભાઈ. અને સકલ સૃષ્ટિનો જે વહીવટ છે એની અંદર આ ઘરને એ ટાઈપનો બતાવવામાં આવ્યો છે. આપણે વ્યવસ્થા એવી કરી છે કે ઠાકોરજીના ઘરે વૈષ્ણવો આવે છે એટલે ઠાકોરજીના ઘરે વૈષ્ણવો આવે એટલે એમને સુવા બિહાવવાની વ્યવસ્થા, પ્રસાદ લેવાની વ્યવસ્થા, ચાપાણી નાસ્તાની વ્યવસ્થા એ સ્વયં એમના ઘરની રીત છે. આ કોઈ આપણે વ્યક્તિગત કોઈ પણ વસ્તુ અહીં ચૂકવવાની રહેતી નથી. જેમ કે સૌરાષ્ટ્રની અંદર મનોરથો થતા હોય એ મનોરથનું તમામ ભેટ ધન એકઠું કરીને અહીંયા શ્રીમદ ગોકુલમાં આવે અને ગોકુલમાં વૈષ્ણવ એમના ઘરે ઠાકોરજીના ઘરે જ્યારે આવે ત્યારે અહીંયા પ્રસાદ લે, સુવા બેવાની વ્યવસ્થા, ચાપાણીની વ્યવસ્થા. આવું આ સુંદર મજાનું ઠાકોરજીનું ઘર છે. જસપતભાઈના સંકલ્પોને સિદ્ધ કરવા માટે મને એને એક બે મેસેજ એવા મેં પૂછ્યું હતું, ભાઈ તમને આવા કેમ વિચાર આવ્યા અને આટલું બધું તમે આયોજન ડિઝાઇન કર્યું છે એ અગાઉ આપણને ગાઈડલાઇન્સ મળી ગઈ એટલે આપણને ખ્યાલ હતો કે આવું આવું ત્યાં કરવાના છે. ત્યારે મેં એમને એવું કીધું કે ભાઈ થોડું આમ બરાબર આમ તો બહુ હેવી પ્રોગ્રામ તમે ડિઝાઇન કર્યો છે પણ છતાંય આમાં બાંધછોડ કર્યું તો કાંઈ વાંધો નહીં. અમે ભીખાલાલ કુંડલીને ત્યાં મનોરથમાં સામૈયામાં અમે થોડી વાર માટે મળ્યા ત્યારે એમને એવું કીધું કે આ તો મારો હૃદયનો ભાવ હતો, મારો સંકલ્પ છે એટલે આપણે આ વાતને પરિક્રમા માર્ગ ઉપર આપણે વૈષ્ણવને લઈ જવા માટેની તૈયારી કરવી છે. પરંતુ એવું આયોજન કરવું કે જે આયોજનની અંદર વૈષ્ણવો આવે આવ્યા પછી જેમની પાસે કંઈક ઠાકોરજીએ આપેલું ધન છે અને એને જ્યારે એમ લાગે કે આવી આવી જગ્યા ઉપર વપરાય તો ધન પડ્યું છે તો કેવી વ્યવસ્થા કરીને એને વપરાય કે જેથી કરીને વૈષ્ણવનો રાજીપો મળે એના એક બે મેસેજ સકલ સૃષ્ટિની અંદર જાય એ હેતુસર આવી સુંદર મજાની એમને ડિઝાઇન કરી હતી. જેમ કે નાનો દાખલો કરો ત્યારે મને એવું કીધું કે મહામંડપથી વિશેષ આપણે ખર્ચો કરવાનો છે. તમારી બધાની ભાવના છે પરંતુ આપણે ખર્ચ એથી વિશેષ કરવાનો છે. પણ વૈષ્ણવડા શ્રીંગારો ધરાય, સુંદર મજાની ઠાકોરજીનો ઠાઠમાઠની વ્યવસ્થા થાય, વૈષ્ણવ વધારે ત્યારે એને સભા મંડપની અંદર કમ્ફર્ટેબલ બેસવાની વ્યવસ્થા હોય, ઉતારા હોય, ચોખ્ખાઈનો મોટો વિષય હોય અને તમામ પ્રકારનું આપણે કરીએ. આ મહોત્સવની અંદર પણ એમનો એક સંકલ્પ સાથે ડિઝાઇન કરવી ત્યારે એવો એક હેતુ હતો કે સકલ સૃષ્ટિની અંદર મેસેજ જાય કે આવા કાર્ય પણ થઈ શકે. એટલે આવા રૂડા કાર્ય કરવા આજે પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે છેલ્લો પડાવ ગોપાલલાલના સાનિધ્યમાં આજે આપણો છે. લાંબી વાત નથી કરવી પરંતુ એમની જોડે એને ચાર પ્રકારના સંબંધને અહીંયા બોલાવેલા છે. પહેલો સંબંધ માળાનો કે જેમની સાથે કોઈ બ્લડ રિલેટિવ નથી, કોઈ સગા સંબંધીનો રિલેટિવ નથી પણ ધર્મનો સંબંધ છે એટલે માળાબંધી વૈષ્ણવને ચોઈસ કરવામાં આવ્યા. ત્યારબાદ મિત્ર સર્કલને ચોઈસ કરવામાં આવ્યું પાર્ટ ટુ. ત્યારબાદ પાર્ટ થ્રી કે જે સગા વાલા કે જેની પ્રાયોરિટી હોય કે વેવાય એ વિશેષ સગો કહેવાય, માન આપવું હોય તો વેવાયને વધારે માન મળે તો વેવાય પક્ષ અને રેખાબેનના બેન અને બને. ચોથો પાઠની અંદર 18,000-20,000 વૈષ્ણવો રહેશે એમાં અમારી ચોઈસ થઈ. કાલ આરકેભાઈ વાત કરેલી કે ઘણા જ એના મિત્રો છે પણ આત્મીયતાવાળા મિત્રનું એને કોન્ટેક્ટ કર્યો, સગાવાલા પણ છે તો વિવાય પક્ષને ચોઈસ કરવામાં આવ્યા અને સંબંધી પરિવાર તો પોતાનો સાથે જ હોય. આવું સુંદર મજાનું આયોજન કરી શ્રીમદ ગોકુલમાં પ્રભુ શ્રી ગોપાલલાલના ઘરે પધાર્યા છે ત્યારે આપણે અમે વૈષ્ણવ તરફથી અમે એક એમને ભાવ પ્રગટ કરવા જઈ રહ્યા છીએ કે જે ભાવની અંદર એક રાધા કૃષ્ણની મૂર્તિ છે જે વ્રજ 84ના માલિક છે કે જેના ગુણગાન ગાતા ગાતા આપણે અહીંયા આ પડાવ છેલ્લા પડાવ સુધી પહોંચ્યા એના બધા લીલા સ્થળની અંદર બધા લીલાને સ્મરણ કરતાં કરતાં આપણે અહીંયા પહોંચ્યા એ રાધા કૃષ્ણને એક મૂર્તિ અત્યારે આપણે ઠાકોરજીના જ્યારે દર્શન થયા ત્યારે ઠાકોરજીની પ્રથમ કૃપા દ્રષ્ટિ એ મૂર્તિને આપણે ત્યાં પધરાવી હતી કે ઠાકોરજીનું પ્રથમ નેત્ર ખુલે ત્યારે એ મૂર્તિ ઉપર પડે આવો અમારો ભાવ હતો. અને ત્યાં એ ઠાકોરજીની કૃપા દ્રષ્ટિ એ મૂર્તિ ઉપર પડી છે ત્યારે
આશીર્વાદ આપણે જીવ ન આપી શકીએ, પણ એક ખાલી એક શિલ્ડ તરીકે આપણે એમને ચોઈસ કર્યું અને ઠાકોરજીની કૃપા દ્રષ્ટિ થઈ એટલે એમાં તાદુર્ભાવ થઈ ગયો કહેવાય. એટલે અમારો હૃદયનો, વૈષ્ણવના બધાનો હૃદયનો એવો ભાવ હતો કે રાધા કૃષ્ણની મૂર્તિ રેખાબેનને અને જસમુતભાઈને આપીને અમે અમારી આ સદભાવના વ્યક્ત કરી શકીએ એ હેતુસર એ મૂર્તિને હું ભાઈ શ્રી વીડીભાઈને વિનંતી કરીશ કે કરે અને ત્યારબાદ આપણે મૂર્તિ હાથમાં પધરાવી આપશું. હવે નીચે બેસી જાઓ બધા, બીજી જાહેરાત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ ધન્યવાદ. એંગલથી ફોટા લેવાના હોય. હવે નાનો દાદા અને શાંતા વાત કરી દીધી કે નાનો દાદાના આંગળી ચીંધા રસ્તા ઉપર જસમતભાઈ, વિનુભાઈ અને ઘનશ્યામભાઈ ચાલ્યા, અને હવે જ્યારે એ ત્રણેય ભાઈમાં મોટો દીકરાને ત્યારે એ વાતને દેવાંગે એ ભૂમિકા ઉપર આવી ગયો. જસમતભાઈના વિચારો હતા એ જાણતો હતો, પણ જ્યારે સમય આવ્યો ત્યારે નિર્ણય લીધો. એટલે એક બે દાખલા દો તમને કે ગયા વર્ષે આપણે અહીંયા ભાદરવા વર્ષ 14 ચાંદીના સિંહાસને ઠાકોરજીને પધરાવવાનો, તો તમે 1 કિલો ચાંદી આપો. ત્યારે ઘરના 6 મેમ્બરોએ નક્કી કર્યું કે દિવસ આપણે ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે આપણે એવી લાગણી કરવી જોઈએ. કોઈ વૈષ્ણવને કે કોઈ ઓથોરિટીઝને પૂછ્યું ન હતું, પરંતુ વાત કરી વૈષ્ણવની વચ્ચે કે આ ઠાકોરજીનું પ્રથમ નેત્ર ખુલે, દ્વાર ખુલે ત્યારે જો એ કોઈને ઉપજાવે તો મારે એક વિચારો રજૂ કરવા છે. ત્યારે એવો વિચાર રજૂ કર્યા કે ગોપેન્દ્રલાલ જન્મસ્થાન છે તો છે જ, પરંતુ થોડુંક આપણે એન્ટિક, થોડુંક વ્યવસ્થિત સ્મારક સુંદર મજાનું બને એવું આપણે કરવું છે. તો આ ઠાકોરજી જ્યારે ટેરો ખુલે અને એની દ્રષ્ટિ વૈષ્ણવ ઉપર પડે અને એની ઈચ્છા સ્વયં હશે તો કોઈને ઊભા કરશે અને કંઈક ન્યોછાવર કરશે. આટલું હું હજી બોલું છું, પાયો નાખું છું. એ દરમિયાન જસમતભાઈ તરત મને એવું કીધું કે ભાઈ 5 લાખ રૂપિયા મારા તરફથી બોલ. વિનંતી પત્રિકા વૈષ્ણવને, મિત્રોને, વેવાયોને બધાને મોકલી અને એમાંથી બધાની ચોઈસ કરી અને વ્રજ પરિક્રમા માર્ગ ઉપર સુંદર મજાનું સેવાનું આયોજન આજે સિદ્ધ થવા જઈ રહ્યું છે. ત્યારે દેવાંગ અને અંકિતાના શુભ વિચારને અમે માન આપવા જઈ રહ્યા છીએ. ત્યારે એમને દેવાંગ અને અંકિતા વિશેના શબ્દો રવજીભાઈ લખ્યા છે, એને આપણે વીટીભાઈને હું વિનંતી કરીશ વાંચી સંભળાવશે. ધન્ય શ્રી યમુનાજી, કૃપા કરી શ્રી ગોકુળ વ્રજ સુખ આપજો. સુપ્રેરણા પથિક પત્ર દેવાંગભાઈ વીડિયા, અંકિતાબેન વીડિયાને અર્પણ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે સ્વધર્મ ક્ષેત્રે વિશેષજ્ઞ, ધર્મક્ષેત્રે વિશેષજ્ઞ, ધર્મક્ષેત્રે વિશેષ પરિવારના પટેલ વૈષ્ણવ દેવાંગભાઈ વીડિયા એવમ પટેલ વૈષ્ણવ અંકિતાબેન વીડિયા, આપ બંને પ્રખર ધર્મપ્રેમી, દીર્ઘદ્રષ્ટા, બૌદ્ધિક એવમ પ્રભુ શ્રી ગોપાલલાલજીની સૃષ્ટિના હિમાયતી સેવક છો. સકલ સૃષ્ટિમાં આપની વય નાની હોવા છતાં સ્વધર્મના વટવૃક્ષ સમાન છો. જીવન પર્યંત આપ સ્વધર્મને ઉચ્ચ સ્થાન પર લઈ જવાનો અને બોલ શ્રી ગોપાલ લાલ કી જય.
રવજી કાકાને વિનંતી કરીશ. વિનુભાઈ ને સાલ ઉપર નથી સલ્યા પરમાર આવે. નીતાબેન મુકેશભાઈ ઝડપથી. સકલ સૃષ્ટિ પ્રમુખ મહોદય શ્રીમાન ગોપાલભાઈ ને વિનંતી કરી પ્રસંગ અનુરૂપ 5 મિનિટના પોતાનું વક્તવ્ય રજૂ કરશે. હવે અમારા મંદિર ને પણ સાથે સાથે આપ સૌએ પાવન કર્યું છે એવું કહી તો અતિશયોક્તિ નહીં થાય. કારણ કે 9 દિવસ સુધી સતત ઠાકોરજીનું કીર્તન સ્મરણ જે જે જગ્યાએ આપણે ગયા ત્યાંનું શું મહાત્મ્ય છે તે આપણે સાંભળ્યું. હરેક કાર્ય આપણે મનોરથ કીર્તન આદિ કરતા હોય સત્સંગ કરતા હોય એ લૌકિક ભાવવાળું સર્કલ છે, આત્મીયતાવાળું સર્કલ છે.
धाम में है उतनी छवि राशि कहीं भी नहीं। जितनी छवि सुंदर शाम में है जितनी छवि सुंदर शाम में है મને ખબર નહોતી અને આવું સન્માન મારી દ્રષ્ટિએ તો ન કરે કારણ કે અમે તો યાત્રા તમે કોઈ કીધું નથી કે અમને યાત્રા કરાવો મને દિલમાં એવું લાગ્યું કે હું મારા સગા સંબંધી મિત્રો યાત્રાનો શું મહિમા છે તો દરેકને એનો લાભ મળે અને આમાંથી જે બધા આવ્યા એમાંથી મોટા ભાગના મેં જોયું કે દરેક સ્થળોએ દર્શન કરવા તો આવતા જ હતા જાણવા પ્રયત્ન કરતા હતા પણ આ બધું જ્યારે આપણે પહેલીવાર હોય ત્યારે થોડુંક અઘરું લાગે આરકે ભાઈ ઘણી વખત બધાને મજાકમાં કહેતા કે આગલા દિવસે તમે ક્યાં જઈએ ભાઈ બે નામ બોલો તો ઘણાને યાદ ન હોય પણ આરકે ભાઈ નામ યાદ ન હોય પણ એમને સ્ટોરી કહો તો બધી અમને ખબર હોય કે આપણે આજે ક્યાં ગયા હતા યાત્રાનું મહત્ત્વ તો વારંવાર બાવાશ્રીઓ મોટા ધર્મગુરુઓ ચોરાસી યાત્રાનું ખૂબ મહત્ત્વ છે અને યાત્રા આપણે જ્યારે અહીંયાથી શરૂઆત કરી ત્યારે અમે ઠાકોરજીને વિનંતી કરી હતી કે અમે આ બધા યાત્રાળુઓ સાથે યાત્રા કરવાના છીએ તો આપ એમનો અમારી યાત્રા નિર્વિઘ્ને પૂર્ણ થાય બધા યાત્રાળુઓને આનંદ થાય કારણ કે વૈષ્ણવ સંપ્રદાય જ આનંદ ઉત્સવનો છે અને બધાએ સદાય આનંદ કરવાનો આપણે જોયું કે દરેક વખતે આપણે રાસ તવસ્ય લેતા હતા અને બધા આનંદ કરતા હતા એટલે અહીંયા આ ભૂમિ જ આનંદની છે પ્રેમની ભૂમિ છે એ ભૂમિમાં બધાએ ખૂબ આનંદ લીધો પ્રેમ કર્યો અને બધાને ખૂબ મને એવું લાગે છે કે બધાને આનંદ આવ્યો જ હશે અમને અનુભાઈ અને આરતીભાઈ કીધું કે ભાઈ દિવસો ઓછા પડ્યા પણ જ્યારે અમે આયોજન કર્યું ને ત્યારે મને બીક એ હતી કે આ 9 દિવસ કોણ કાઢે ધંધામાંથી 9 દિવસ કાઢવા એ બહુ અઘરું હતું પણ જેટલા થવું કે મારે અહીંયા તો હું જોઉં છું દરેકનામાં અહીંયા તો વ્રત છે વ્રતમાં બધા ગોપ ગોપીઓ રાધા કૃષ્ણ બધું એવા દર્શન થાય અને આ સન્માન મને બધાને ઉભેલામાં પણ હવે એ સન્માનનો કાર્યક્રમ બધા તૈયાર પણ આપી કરી દીધો બધાને જય ગોપાલ જ્યારે પપ્પાએ મને કીધું કે આ રીતની એક પરિક્રમાનું આપણે આયોજન કરવું છે ઘણા સમયથી વાત તો ઘરમાં થતી જ હોય પણ આટલું મોટું આયોજન કરવાનું છે એ નહોતી ખબર એમ એટલે એ નક્કી કર્યું અને પહેલાં 14 દિવસની વાત થઈ પછી દિવસો વધારે હતા કોણ આ પપ્પાએ જે હમણાં કીધું કે સમય કોણ ફાળવશે કેમ થશે અઘરું પડશે એટલે ટૂંકાવીને જેટલું થતું હતું એ પ્રમાણે આખું આયોજન કર્યું અમે 9 દિવસ આપ સર્વે ખાસ સમય આપ્યો 9 દિવસ ફાળવા અને આનંદ કર્યો કરાયો એ બદલ હું આપનો આભાર માનું છું વચ્ચે થર્ડ વેવ આવ્યો ત્યારે ઘણાના મારી પર ફોન આવ્યા હતા કે હવે શું થશે મેં પપ્પાને કીધું કે હવે આપણે શું કરવું યાત્રા ચાલુ જ રહેશે ઠાકોરજી કરાવશે એટલે તારે કંઈ મૂંઝાવાનું નહીં કહી દેવાનું યાત્રા ચાલુ છે મેં કીધું વાંધો નહીં યાત્રા ચાલુ છે ટ્રેન ચાલુ છે તો યાત્રા ચાલુ છે એટલે આવો એક કોન્ફિડન્સથી એમણે મને કોન્ફિડન્સ આપ્યો કે ભાઈ તું કહી દે કાંઈ વાંધો નહીં ઠાકોરજી બધું પાર પાડી દે એટલે એ રીતનું આખું ઓલું એક શ્રદ્ધાથી આખી પરિક્રમા આપણે પૂરી કરી
ખૂબ સારી રીતે બધાને કોઈને કાંઈ કોઈ માંદું નહીં, કાંઈ અગવડ નહીં પડી હોય તો એ બદલ અમે સમા જેટલું પૂરતી જેટલું અમારાથી થઈ શકે એટલે બધે પ્રયત્નો પૂરા કર્યા, છતાં કોઈને કાંઈ કચાશ રહી ગઈ હોય સેવામાં તો માફી આપજો. અને તમને સર્વને ફરીથી જય ગોપાલ અને તમારો ખૂબ ખૂબ આભાર, તમે ખૂબ સારી રીતે આનંદ કર્યો કરાયો એ બદલ આભાર. પરિક્રમા યાત્રાળુઓનો વધામણા કોષ વ્રજ પરિક્રમા યાત્રા ઠાકોરજીની કૃપાથી સુખદ રીતે પૂર્ણ કરી સુરત પરત આવેલ યાત્રાળુ તારીખ 7/3/2022 ને સોમવાર સમયન અને ઘનશ્યામભાઈ નાનોભાઈ વિડિયા, ભાવિશાબેન અને મૌનિકભાઈ ઘનશ્યામભાઈ વિડિયા, શીતલબેન દીપકભાઈ ગોપાલભાઈ વિડિયા, વર્ષાબેન અતુલભાઈ ગોપાલભાઈ વિડિયા, વ્રજ ઘનશ્યામભાઈ વિડિયા આ વૈષ્ણવ તરફથી સમગ્ર યાત્રિકોને આવતીકાલે એમને જે પ્રમાણે એડ્રેસ આપ્યું છે ત્યાં પ્રસાદ લેવો. એટલે જેમને લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પાંચ ભગવતી કી જય સમગ્ર યાત્રિકો તરફથી. રાજે ધન શ્યામ રાધે રાધે, કુંજ મેં ભી રાજે ધન શ્યામ રાધે રાધે, શ્યામ રાધે રાધે ધન શ્યામ રાધે રાધે, શ્યામ રાધે રાધે ધન શ્યામ રાધે રાધે, મેં કુંજ મેં ભી રાજે ધન શ્યામ રાધે રાધે, કુંજ મેં ભી રાજે ધન શ્યામ રાધે. તન
परपीत वस्त्र सुहाए तन परपीत वस्त्र सुहाए गल वैजंती माल पड़ी